નર્મદે હર મિત્રો, ઉત્તર વાહિની નર્મદા પરિક્રમામાં જે તીર્થયાત્રીઓ આવે છે એ પરિક્રમા કરતા કરતા ઘણા સેવા કાર્ય તેમજ પૂર્ણ દાન કરતા હોય છે। ઘણીવાર તમે જોયું હશે તો પરિક્રમા માર્ગમાં આજુબાજુમાં લોટ પડેલો જોયો હશે। તો ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કે જે ચૈત્ર માસમાં થાય છે, તો આ ચૈત્ર માસમાં કીડિયારું પૂરવાનું પણ ઘણું મહત્વ હોય છે। તો આજે માર્ગમાં તિલકવાડાના જિગ્નેશભાઈ સગર કે જેઓ પરિક્રમામાં કીડિયારું પૂરી રહ્યા છે। નર્મદે હર મિત્રો, ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનો આજે 15મો દિવસ, 15મી પરિક્રમા, અને આ ચાલે છે ચૈત્ર મહિનો, જેમાં કીડિયારું પૂરવાનું અનેરું મહત્વ છે। આપ ઘણીવાર તમે પરિક્રમામાં જોઈ શકો છો તે પ્રમાણે ઘણા લોકો કીડિયારું પૂરતા હોય છે। નર્મદે હર। આખા પરિક્રમા માર્ગમાં નર્મદે હર।